કે 15 ઓગસ્ટ 2021 ભારત દેશ 75મો સ્વતંત્રતા દિવસ મનાવવા જઈ રહ્યો છે, જેને ભારત સરકારે અમૃત મહોત્સવ તરીકે જાહેર કર્યો છે। ત્યારે ભારતીય જનતા યુવા મોરચા ગુજરાત પ્રદેશની સૂચના અનુસાર આખા ગુજરાતની અંદર દરેક શહેરોની અંદર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજરોજ એટલે કે સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ સોશિયલ ડિસ્ટન્સના પાલન સાથે માસ્ક સાથે સરકારની ગાઈડલાઇન મુજબ મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત દાહોદ શહેરની અંદર પણ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા એક મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે। અને આજના દિવસે અમે સૌ ભેગા થઈને જે લોકોએ ભારત દેશની આઝાદી માટે પોતાની જાન આપી છે, શહીદ થયા છે, એમને અમે યાદ કરવા માટે આ મસાલ રેલીનું આયોજન કર્યું છે। ભારત માતા કી જય।